हेलो फ्रेंड्स, हूँ भावना राठोड रसोई की रानी चैनल में तमारू स्वागत है। आज आपणे बनावीशुं ठंडी रोटली मांथी नास्तो। तो चालो सामग्री जोई लईए। तो चालो बनाववानुं शरू करी दईए। एक पेन में 2 થી 3 पौड़ी जेटलुं तेल गरम थवा मूकीशुं। अर्धी चमची राई सातड़ी लईशुं। राई सतड़ाई गई छे। अर्धी चमची जीरुं ने सातड़ी लईशुं। चपटी हींग उमेरी लईशुं। 4 થી 5 कड़ी पत्ता उमेरी लईशुं। एक नंग डूंगળી લીધી છે, पतली पतली कटिंग करी લીધી છે, તેને પણ સાતડી લઈશું। बराबर मिक्स करी सातड़ी लईशुं। 2 नंग લીલા મરચાં લીધા છે, પતલા સમારી લીધા છે, તેને પણ ઉમેરીને સાતડી લઈશું। 2 મિનિટ સુધી સાતડીશું। તેને બ્રાઉન થાય ત્યાં સુધી સાતડીશું। આપણે ડુંગળી અને મરચાં સતળાઈ ગયા છે। વધેલી રોટલીને ઝીણી કટિંગ કરી લીધી છે। 1 ચમચી હળદર ઉમેરી લઈશું। હવે વધેલી ખીચડી અને રોટલીને મિક્સ કરી લીધું છે, તેને ઉમેરી લઈએ। અને બરાબર મિક્સ કરી લઈશું। વધેલી રોટલી વેસ્ટ પણ નથી થતી અને ગરમ ગરમ નાસ્તો પણ તૈયાર થઈ જાય છે। સવારે ચામાં કે સાંજે ભૂખ લાગી હોય ત્યારે વધેલી રોટલીનો આ રીતે નાસ્તો બનાવીને તમે લઈ શકો છો। ખૂબ સ્વાદિષ્ટ લાગે છે આ નાસ્તો। બરાબર મિક્સ કરી લઈએ। સ્વાદ મુજબ મીઠું ઉમેરી લઈશું। 1 ચમચી મરચું પાવડર ઉમેરી લઈએ અને બરાબર મિક્સ કરી લઈશું। તો આ નાસ્તો ફટાફટ થઈ પણ જાય છે અને ખૂબ સ્વાદિષ્ટ પણ લાગે છે। તમે પણ એકવાર ટ્રાય કરજો આ નાસ્તો બનાવવાની રીત। બરાબર મિક્સ કરી લઈએ। થોડી વાર ચડવા દઈશું। તો છે ને એકદમ સહેલી રીતે આ નાસ્તો બનાવવાની। તો તૈયાર થઈ ગયો છે આપણો નાસ્તો। જોઈ શકો છો તમે કેટલો સ્વાદિષ્ટ અને ટેસ્ટી દેખાય છે। ખાવામાં પણ એટલો સ્વાદિષ્ટ લાગે છે આ નાસ્તો। તો હવે સર્વ કરી લઈએ આ નાસ્તાને। એકવાર તમે પણ ટ્રાય કરજો આ નાસ્તો, ખૂબ સ્વાદિષ્ટ લાગે છે। તો તમે પણ બનાવો આ રીતે આ રેસીપી અને મને કહો કેવી લાગી આ રેસીપી। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને મારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે। તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર। આજે બસ આટલું જ। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ।